વેલકમ બેક ટુ ડિમ્પલ્સ ડિશિસ। આજે આપણે ગોળમાંથી અડદિયા કઈ રીતે બનાવવા એ મેથડ આ વિડીયામાં જોવાના છીએ। આમ તો આપણે અડદિયા ખાતા જોઈએ છીએ, પરંતુ એ ખાંડમાંથી બનેલા હોય છે અને મેં આગળ ખાંડમાંથી અડદિયાનો લચકો કેમ બનાવવો એની રેસીપી પણ શેર કરેલી છે। પરંતુ ગોળમાં અદ્ભુત માત્રામાં બેનિફિટ્સ હોય છે, હિમોગ્લોબિનનું પ્રમાણ પણ વધારે છે, તેથી આજે આપણે ગોળની વેરાયટી બનાવવાના છીએ। તો ચલો બનાવીએ। સૌથી પહેલાં એક બોલ લીધેલું છે। આપણે સૌથી પહેલાં લોટને ચાળવાનો છે, તો એક ચાળણીને હું રાખી રહી છું અને મેં આ કપથી બધું મેજર કરેલું છે। તમારી પાસે કપ ન હોય તો એક બોલને તમે સેટ કરી બધું મેજર કરી લેજો। હવે આપણે એ જ કપની મદદથી 3 કપ જેટલો અડદનો કરકરો લોટ લેવાનો છે। અડદની ફોતરા વગરની દાળને તમે કરકરો દળી અને અડદિયામાં એનો યુઝ કરી શકો છો। હવે હું બીજું જ આ રીતનો કપ અડદની દાળનો એડ કરી રહી છું। આ જ રીતે મેં 3 કપ જેટલો અડદની દાળનો કરકરો લોટ લીધેલો છે, એને હું ચાળી રહી છું। ચાળવું એટલા માટે જરૂરી છે કે લોટમાં કોઈ લમ્સ હોય તો અડદિયામાં ગુઠલી આવી શકે છે, એટલે મેં ચાળી લીધું છે। અને હવે આપણે મોણ માટે 2 ચમચી જેટલું ઘી લઈ એને ગરમ કરવાનું છે। ઘી ગરમ થઈ ગયું છે તો આ જ ઘીની અંદર આપણે 2 મોટી ચમચ જેટલું દૂધ એડ કરીશું। આ પ્રોસેસ ખાસ કરવી જેથી એકદમ દાણેદાર અડદિયા બને। 2 ચમચ જેટલું દૂધ એડ કર્યા બાદ હવે આ દૂધના મિશ્રણને આપણે બધું મિક્સ કરી લેવાનું છે। આપણું ઘી બરાબર હુંફાળું ગરમ હોવું જોઈએ, તો બરાબર દૂધ અને ઘી મિક્સ થઈ જશે। હવે જે આપણે લોટ ચાળીને તૈયાર કરેલો છે એને વચ્ચે આવી રીતે જગ્યા કરી દેવાની છે અને આની અંદર આપણે જે દૂધ અને ઘીનું મિશ્રણ તૈયાર કર્યું છે એ રેડી દેશું। અને આને હવે એકદમ આંગળીઓની સહાયતાથી આપણે જેવી રીતે મોણ દેતા હોઈએ એવી રીતે મોણ દેવાનું છે, જેથી બધા જ લોટમાં ઘી અને દૂધનું મોણ દેવાઈ જાય। આમાં દૂધ અને ઘીની ક્વોન્ટિટી વધી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું। આપણે જોઈ શકીએ છીએ કે બરાબર આપણા હાથમાં મુઠ્ઠી વાળીએ તો લુઓ બની જાય એટલું મોણ હોવું જોઈએ। મોણ બરાબર દેવાઈ ગયું છે તો આપણે એને દબાવી અને પ્રેસ કરી અને થોડીવાર સેટ થવા માટે રાખવાનું છે। મેં આવી રીતે દબાવી દીધું છે તો ઢાંકીને 15 મિનિટ માટે એક સાઈડ રાખી દઉં છું, જેથી લોટમાં બરાબર મોણ આવી જાય। 15 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણો લોટ પણ રેડી થયો છે। પણ ફરી એકવાર આપણે કોઈ પ્લેટમાં જાડી ચારણીવાળી એક ચારણી લેવાની છે, કારણ કે આપણે મોણવાળો લોટ છે ને ચાળવાનો છે, જેથી તમે દાણેદાર અડદિયા બનાવી શકો। આ પ્રોસેસથી તમે અડદિયા બનાવશો તો જરૂરથી દાણેદાર તમારા અડદિયા બનશે। મેં આગળ પણ અડદિયાનો લચકોની રેસીપી શેર કરેલી છે, પરંતુ એ ખાંડમાં બનાવેલી છે। અહીંયા હું ગોળની મદદથી અડદિયા કેવી રીતે બનાવાય પ્રોસેસ બતાવવા માટે ફરી એકવાર આ વિડીયો બનાવી રહી છું। અને આવી જ રીતે તમે જોઈ શકો છો કે મોટા કારણાવાળી ચારણીમાંથી બધા જ લોટના દાણા નીકળી ગયા છે। બિલકુલ આપણો લોટ હવે દાણેદાર જ તૈયાર થયો છે। તમે જોઈ શકો છો કે બિલકુલ દાણા દેખાય છે। હવે આપણે એક બોલમાં એ લોટને લઈ લીધો। હવે આગળની પ્રોસેસ કરતાં પહેલાં ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં। મેં 300 થી 350 ગ્રામ ગાયનું ઘી લીધેલું છે અને આપણે ગોળમાં અડદિયા બનાવવાના છીએ તો 150 થી 200 ગ્રામ જેટલો ગોળ લેવાનો છે। મેં અહીંયા 150 ગ્રામ જેટલો લીધો છે। અહીંયા 100 ગ્રામ જેટલું કોપરાનું છીણ, બદામના પીસ, કાજુના પીસ, કિસમિસ, 2 ચમચી જેટલો અડદિયાનો મસાલો અને 50 ગ્રામ જેટલો મેં ગુંદ લીધો છે। ગુંદને આપણે આગળની પ્રોસેસમાં તળવાનો છે અને 2 ચમચી જેટલું મેં દૂધ લીધું છે। હું બિલકુલ માવાનો યુઝ નથી કરવાની। આગળની પ્રોસેસ આપણે કરીએ, જેમાં 2 ચમચી જેટલું હું ઘી પહેલાં મેલ્ટ થવા માટે એડ કરી રહી છું। એકસાથે વધુ ઘી એડ નહીં કરીએ, નહીં તો અડદિયામાંથી ઘી બહુ જ બહાર નીકળશે। ઘીને આપણે મેલ્ટ કરવાનું છે। ઓલમોસ્ટ આપણું ઘી હવે મેલ્ટ થઈ ગયું છે, તો આપણે જે તૈયાર કરેલો લોટ છે આમાં એડ કરી દેવાનો છે અને આને બધા લોટને ઘી સાથે મિક્સ કરવાનો છે। આ સ્ટેજ પર આપણી ગેસની ફ્લેમ બિલકુલ લો રહેવી જોઈએ, અધરવાઇઝ આ અડદની લોટ
છે તળિયે ઝડપથી બેસી જાય છે તો બિલકુલ એની સ્મેલ બેસી જશે, તો અડદિયામાં પણ સારી સ્મેલ નહીં આવે. એટલે એકદમ લો મીડિયમ ફ્લેમ પર આ પ્રોસેસ કરીશું. હવે ફરીથી ઘીની રિક્વાયરમેન્ટ છે તો 1 ચમચ જેટલું ઘી એડ કરી રહી છું. જેમ જેમ જરૂરિયાત અનુભવાય એમ આપણે ઘી એડ કરવાનું છે. એકસાથે વધુ ઘી બિલકુલ એડ નહીં કરીએ. હજુ પણ આપણો લોટમાં ઘીની રિક્વાયરમેન્ટ છે તો ફરી એકવાર હું 1 મોટી ચમચ જેટલું ઘી એડ કરી રહી છું. હવે તમારે આને એકદમ લો મીડિયમ ફ્લેમ પર એકદમ લાઇટ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી શેકવાનું છે. આની એક આગળ મેથડ પણ તમને બતાવીશ કે આપણો બધો જ લોટ ઘીને અલગ કરી દે, એટલે કે ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. હવે લોટ અને ઘી અલગ થઈ રહ્યું છે, તમને દેખાઈ રહ્યું છે, છતાં પણ આવી રીતે ચમચ કે સ્પેચ્યુલાથી આપણો લોટ નીચે સરી પડે તો સમજવાનું કે આપણો લોટ શેકાઈ ગયો છે અને બિલકુલ દાણેદાર આપણું ઘી લોટથી છૂટું પડી રહ્યું છે અને ઘી પણ બરાબર ઉપર દેખાઈ રહ્યું છે. તો આ સ્ટેજ પર હું આ જ ગરમ ઘીવાળા લોટમાં થોડો ગુંદ એડ કરી રહી છું, જેથી આપણું ગુંદ પણ આ જ ઘીની અંદર બરાબર ફૂલી જાય, તળાઈ જાય. તમે જો આવી રીતે ગુંદ તળવા ન માગતા હોય તો એક્સ્ટ્રા કોઈ એક પેનમાં ઘી ગરમ કરીને પણ ગુંદને તળી શકો છો, પરંતુ આ પ્રોસેસથી પણ એટલો જ ફરસો ને ફૂલેલો ગુંદ આપણો તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે મેં થોડી વાર ચલાવ્યું તો આપણો ગુંદ બરાબર ફૂલી ગયો છે. ફરી એકવાર હું આ જ ઘીની અંદર હજુ થોડો ગુંદ એડ કરી અને ફરીથી ચલાવીશ તો જેટલી જરૂરિયાત આપણા અડદિયામાં છે એટલો ગુંદ આમાં આવી જશે. હવે આપણા લોટ પ્રમાણે ગુંદની ક્વોન્ટિટી બહુ જ વધુ છે તો વધુ આપણે ગુંદામાં એડ નહીં કરીએ, બરાબર એની માત્રા છે. તો મારે અહીંયા થોડો ગુંદ વધેલો છે, તમને હું બતાવી રહી છું કે આમાં આટલો જ યુઝ થયો છે, આટલો હું હવે રાખી દઈશ, વધારે એડ નહીં કરું. તમને વધુ ગુંદની રિક્વાયરમેન્ટ હોય તો વધુ નાખી શકો છો. લોટ બરાબર શેકાઈ ગયો છે તો આ સ્ટેજ પર આપણે લીધેલું દૂધમાંથી 1 ચમચ જેટલું દૂધ હું આમાં એડ કરી રહી છું. હવે આ બધું જ દૂધ લોટ સાથે બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી એને મિક્સ કરવાનું છે. આ સ્ટેજ પર દૂધ નાખવાનું કારણ એટલું જ કે તમે જોઈ શકો છો કે બિલકુલ ડાર્ક કલર આવી ગયો છે. આ પ્રોસેસથી તમે કરશો તો બિલકુલ હલવાઈ સ્ટાઇલ કલર અડદિયાનો આવી જશે. ફરીથી તમે જે વચેલું 1 ચમચી દૂધ છે એમાં એડ કરી દેવાનું અને જ્યાં સુધી દૂધ બરાબર આ લોટ સાથે મિક્સ ન થઈ જાય ત્યાં સુધી એને ચલાવવાનું છે, નહીં તો એમાં દૂધની સ્મેલ બેસી જશે અને અડદિયા પણ ઝડપથી બગડી જશે. બરાબર એને શેકવાનો છે, બરાબર એને મિક્સ કરવાનું છે. હવે આપણો લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી એમાં અડદિયાનો મસાલો એડ કરવાનો છે અને બાકીના મસાલા જે કાંઈ પણ ડ્રાય ફ્રૂટ્સમાં કિસમિસ અને બીજા કોઈ ડ્રાય ફ્રૂટ્સ લીધા છે એડ કરી દેવાના છે. હવે હું બદામની કતરણ એડ કરી રહી છું. ત્યારબાદ મેં અહીંયા કાજુના પીસ લીધા છે એ પણ હું એડ કરી રહી છું. અહીંયા તમે કોઈ પણ બીજા પિસ્તા કે કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ એડ કરી શકો છો. 100 ગ્રામ જેટલું કોપરાનું છીણ એડ કરી રહી છું અને બધું મિક્સ કરી દઈશું. આ સ્ટેજ પર આપણી ગેસની ફ્લેમ બંધ હોવી જોઈએ, બિલકુલ ગેસ ચાલુ ન હોવો જોઈએ, અધરવાઇઝ મસાલા બળી જશે. અને હવે આ મિશ્રણને થોડું ઠંડુ થવા દેવાનું છે. તો આપણે આગળની પ્રોસેસ ગોળની પાઈ બનાવવા માટે કરવાના છીએ. તો ગોળની પાઈ તૈયાર કરી લઈએ, કારણ કે આપણે આજે ખાંડમાં નહીં પણ ગોળમાં અડદિયા કરીએ છીએ. તો એના માટે 1 ચમચ જેટલું ઘી અને આની અંદર મેં 150 ગ્રામ જેટલો લીધેલો ગોળ એડ કરી રહી છું. મેં અહીંયા લૂઝ ગોળ લીધો છે, તમે કોઈ પણ પ્રકારનો ગોળ યુઝ કરી શકો છો. અહીંયા વધુ તમે મીઠું ખાતા હોય તો 200 ગ્રામ જેટલો ગોળ લઈ શકો છો, પરંતુ મેં અહીંયા 150 ગ્રામ જેટલી જ ક્વોન્ટિટી લીધેલી છે. ગોળને આવી રીતે ફેરવતા જશું તો આસાનીથી એ ગોળ મેલ્ટ થઈ જશે. આ ગોળની અંદર આપણે લાડુની જે રીતે પાઈ લઈએ છીએ એટલી જ પાઈ આમાં લેવાની છે, વધુ પાઈ બિલકુલ લેવાની નથી. છતાં પણ હું તમને આગળ પાઈને કેવી રીતે ચેક કરવી એ મેથડ બતાવીશ. આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે, પરંતુ જ્યાં સુધી ગોળમાં બબલ્સ ન આવે ત્યાં સુધી બિલકુલ ચેક ન કરવું. ગોળમાં હવે બબલ્સ આવી રહ્યા છે તો આપણે ચેક કરી લઈએ. ચેક કરવા માટે મેં એક બોલમાં પાણી લીધું છે. આ પાણીમાં થોડો આપણે ઓગળેલો જે ગોળ છે એડ કરી દઈશું અને માત્ર 15 થી 16 સેકન્ડ સુધી એને ઠંડુ થવા દેવાનું છે. આ રીતે 15 સેકન્ડ સુધી ઠંડુ થયા બાદ આપણે ચેક કરવાનું છે
કે આ ગોળ જે છે એ આપણે હાથ અને આંગળીઓની સહાયતાથી રાઉન્ડનો શેપ આપીએ અને લાડુની જેમ એ રાઉન્ડવાળો શેપ થઈ જાય તો પાય આપણી રેડી થઈ ગઈ સમજવી. બિલકુલ આપણી પાય રેડી થઈ ગઈ છે, કારણ કે હવે ગોળનો રાઉન્ડ પણ થઈ રહ્યો છે. તો આપણી ગેસને બંધ કરી દઈએ, કારણ કે પાય આપણી રેડી થઈ ગઈ છે અને આપણે જે અડદિયાનું બેઝ તૈયાર કરેલું એની અંદર આ પાય રેડી દેવાની છે. અને ખાસ યાદ રાખવાનું, આ સ્ટેજ પર આપણો ગેસ બિલકુલ ચાલુ ન હોવો જોઈએ, ગેસની ફ્લેમ બંધ હોવી જોઈએ અથવા તો ગેસથી આપણું બાઉલ નીચે હોવું જોઈએ. અને હવે આ બધું મિક્સ કરી અને તમે થોડું ઠંડુ થાય, માત્ર હુંફાળું ગરમ હોય ત્યારે તમે વિથઆઉટ મોલ્ડ હાથની સહાયતાથી પણ અડદિયાનો શેપ આપી શકો છો. હું જેવી રીતે આંગળીઓની સહાયતાથી અને હથેળીની સહાયતાથી એનો શેપ આપી રહી છું, આ જ રીતે તમે પણ આપી શકો છો અને બધા જ અડદિયાઓને રેડી કરી શકો છો. મિત્રો, તમે ખાંડમાં ઘણીવાર અડદિયા ખાધા હશે, પરંતુ એકવાર આ ગોળમાંથી બનેલા અડદિયાનો ટેસ્ટ કરજો. ખૂબ જ અદ્ભુત લાગે છે, ખૂબ જ ટેસ્ટી પણ છે અને હેલ્થ માટે પણ ખૂબ જ સારા છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવો મને જરૂરથી બતાવજો. મને સપોર્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને નવા વિડીયોને જોવા બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો અને મેક્સિમમ લોકો સુધી મારી રેસીપી શેર કરજો. થેન્ક યુ.